હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તો સ્ટાન્ડર્ડ 5th ઇંગ્લિશમાં આપણે જોયું હતું પાઠ્યપુસ્તકના પેજ નંબર 101 પરથી આપણે જોયું હતું શેપ નેમ, અને 102 ઉપર આપેલા છે વેજીટેબલ નેમ. તો હવે આપણે શરૂ કરવાનું છે 103 પેજ ઉપર જે ફ્રૂટ નેમ આપેલા છે શરૂ કરવાનું છે. તો તમારે તમારી 4 લાઇન બુકમાં શું લખવાનું છે? પહેલાં ફ્રૂટ નેમ, તો એ રીતે ફ્રૂટ એટલે ફળો કરીને આપણે લખવાનું છે. તો આપણે પહેલો સ્પેલિંગ જોઈએ. તો પહેલો સ્પેલિંગ આપેલો છે ઇન્ડિયન ગૂસબરી. શું આપેલો છે? ઇન્ડિયન ગૂસબરી. INDIAN, પછી ગૂસબરી એટલે GOOSEBERRY, ગૂસબરી એટલે આંબો. પછી છે બીજો સ્પેલિંગ છે એપલ. આ તો બધાને આવડતો જ હોય ને. તો APPLE, એપલ એટલે સફરજન. પછી આપેલો છે બનાના, BANANA, બનાના એટલે શું થશે? કેળું. પછી છે આપેલો બેરી. તમે જ્યારે લખો ત્યારે તમારે ઉપરના પિક્ચર જોતું જવાનું રહેશે. BERRY, બેરી એટલે બોર. પછી છે ચીકુ, CHIKOO, ચીકુ એટલે શું થશે? ચીકુ. પછી છે ઉપર પિક્ચર જોશો એટલે ચીકુનું જે પિક્ચર દોરેલું છે એ જોવાનું રહેશે તમારે. તો કે કસ્ટર્ડ એપલ, તો CUSTARD. પછી છે APPLE, કસ્ટર્ડ એપલ એટલે સીતાફળ. પછી છે ગ્રેપ્સ, GRAPES, ગ્રેપ્સ એટલે દ્રાક્ષ. ગોવા, શું છે? ગોવા, GUAVA, જામફળ. પછી છે, હવે તમારે પહેલો સ્પેલિંગ કેવો કરવાનો છે તો આપણને યાદ છે ને, તો કે કેપિટલ JACK, FRUIT, જેકફ્રૂટ એટલે ફણસ. હવે સામે છે તમારે કન્ટિન્યુ જ કરવાની છે. તમારા બુકમાં પણ નો જગ્યા હોય તો જ બીજા પેજમાં કરવાનું રહેશે. તો તમારે કન્ટિન્યુ કરવાનું છે. તો હવે શેનો છે? લેમન, LEMON, લેમન એટલે લીંબુ. પછી લાઈમ એટલે પણ શું થશે? લીંબુ, LIME, લાઈમ એટલે લીંબુ. પછી છે મેંગો, MANGO, મેંગો એટલે કેરી. પછી ઓરેન્જ, ORANGE, ઓરેન્જ એટલે નારંગી અથવા સંતરું. પછી છે પપૈયા. શું કહેવાય છે? પપૈયા. તો ઇંગ્લિશમાં પપૈયા કહેવાય છે, ગુજરાતીમાં પપૈયું બોલીએ છીએ આપણે. PAPAYA, પપૈયા એટલે પપૈયું. પછી છે પીચ, PEACH, પીચ. પછી છે પિયર, PEAR, પિયર એટલે પેર. પછી છે પાઇનેપલ એટલે શું થશે? અનાનસ, PINE. પછી એપલ એટલે આ રીતે છૂટું પાડીને બોલશો તો તમને આવડી જશે. તો કે PINE, એપલ. હવે APPLE, હવે સાથે જોડી દેવાનો PINE, પાઇનેપલ એટલે અનાનસ. હવે છે પ્લમ, PLUM, પ્લમ. શું છે? પ્લમ. હવે સામે આપેલું છે પોમગ્રેનેટ. શું આપેલું છે? પોમગ્રેનેટ, POMEGRANATE, પોમગ્રેનેટ એટલે દાડમ. હવે છે રોઝ એપલ. શું છે? રોઝ એપલ, ROSE. પછી APPLE, આ રીતે યાદ રાખવાનું, ROSE, રોઝ એપલ એટલે જાંબુ. પછી સ્ટ્રોબેરી, STRAWBERRY, સ્ટ્રોબેરી એટલે સ્ટ્રોબેરી. સ્વીટ લાઈમ, તો સ્વીટ લાઈમ આપેલું છે SWEET, લાઈમ, LIME. લાઈમનો સ્પેલિંગ આપણે આગળ કર્યો એ પ્રમાણે. તો ખાલી શેનો કરવાનો છે? સ્વીટ લાઈમ એટલે કે સ્વીટનો જ કરવાનો છે. SWEET, પછી લાઈમ, LIME, સ્વીટ લાઈમ એટલે મોસંબી. પછી છે સ્વીટ લેમન,
સ્વીટ લેમન તો શું થશે SWEETMELON SWEETMELON શક્કરટેટી સ્વીટ લેમન એટલે શક્કરટેટી. હવે છે વોટર લેમન તો શું છે WATERMELON સ્વીટ લેમન એટલે તરબૂચ. પછી છે વુડ એપલ WOOD પછી APPLE વુડ એપલ એટલે કોઠું. તો આ બધા સ્પેલિંગ આપણે જોઈએ અહીંયા આપણને આપેલા છે. જો કે પિક્ચરમાં આપેલા આપણને ખબર ના પડે તો પિક્ચર જોઈ લઈએ તો આપણે ખ્યાલ આવી જાય કે શેને શું કહેવાય છે. તો હવે આપણે નેક્સ્ટ પેજ ઉપર જવાનું છે. તો જોઈએ નેક્સ્ટ પેજ ઉપર. તો નેક્સ્ટ પેજ ઉપર આપણને 104 પેજ ઉપર આપેલું છે ડ્રાય ફ્રૂટ્સ. શું આપેલું છે તો નવા પેજમાં શું લખવાનું છે ડ્રાય ફ્રૂટ સૂકો મેવો. શું લખવાનું છે સૂકો મેવો. તો એમાં પણ આપણે પહેલાં પિક્ચર જોઈ લઈએ પછી નીચેના સ્પેલિંગ જોઈશું. તો ડ્રાય ફ્રૂટના આપણે પિક્ચર જોયા. તો હવે આપણે એ પ્રમાણે શું જોવાનું છે તો કે આપણે સ્પેલિંગ જોવાનું છે. તો હવે જોઈએ પહેલો સ્પેલિંગ છે આલમંડ ALMOND આલમંડ એટલે શું થશે બદામ ALMOND આલમંડ એટલે બદામ. એપ્રિકોટ શું છે બીજો સ્પેલિંગ છે એપ્રિકોટ APRICOT એપ્રિકોટ એટલે જરદાળુ અથવા આલુ. પછી છે બીટલનટ. શું કહેવાય છે બીટલનટ તો BETELNUT એટલે બીટલનટ એટલે શું થશે સોપારી. પછી છે કેસનટ એને શું કહેવાય છે કાજુ. તો કે CASHEWNUT કેશનટ એટલે કાજુ. હવે સામે આપેલા છે તમારે આ આખા પેજમાં જ રાખવાના છે. તો કે કોકોનટ COCONUT કોકોનટ એટલે નાળિયેર. હવે ડેટ્સ શું છે ડેટ્સ DATES તો શું થશે ખજૂર. હવે ડ્રાય ડેટ્સ તો ડ્રાય ડેટમાં ડ્રાય એટલે સૂકું ડેટ્સ એટલે ખજૂર. તો કે ખારેક થઈ ગયું ને કે જે આપણે ખારેક છે એ ખજૂરની જ હોય છે પણ એ કેવી હોય છે સૂકી હોય છે. તો એ રીતે યાદ રાખવાનું DRYDATES ડ્રાય ડેટ્સ એટલે ખારેક. પછી છે ફિગ FIG એટલે અંજીર. પછી છે પિસ્તાચો તો PISTACHIO પિસ્તાચો એટલે પિસ્તા. હવે છે રાઇઝિન્સ એટલે કે સૂકી દ્રાક્ષ RAISINS રાઇનેસ એટલે કે રાઇસિન્સ એટલે કે સૂકી દ્રાક્ષ. હવે છેલ્લો આપણો કયો છે વોલનટ. કયો છે વોલનટ WALNUT વોલનટ એટલે અખરોટ. તો આપણે આ સ્પેલિંગ છે આ જે 2 પેજ કર્યા છે તો એ ઉપરના આપણે પિક્ચર પણ જોઈએ. તો કે આપણે બધા સ્પેલિંગમાં જોઈ લીધું કે વોલનટ કોને કહેવાય એપ્રિકોટ કોને કહેવાય રાઇસિન્સ કોને કહેવાય આલમંડ કોને કહેવાય. તો કે પિક્ચર જોઈને વધારે ખ્યાલ આવી ગયો છે આપણને. તો હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે આગળના પેજમાં જે છે એ સ્પેલિંગ જોઈશું. ત્યાં સુધી તમારે આ સ્પેલિંગ પાકા કરવાના છે અને 4 લાઇન બુકમાં લખવાના રહેશે. થેન્ક યુ એવરીવન.